અમદાવાદમાં રોગચાળાએ માથું ઊંચક્યું છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકરતા ચિંતા વધી છે. ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મલેરિયા અને હિપેટાઇટિસના દર્દીઓની સંખ્યા સતત વધી રહી છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જાહેર કરેલા આંકડાઓ અને રોગચાળાની વાસ્તવિકતાના આંકડામાં જમીન આસમાનનો ફરક સામે આવ્યો. જી હા, ગત મહિનાની સરખામણીમાં સપ્ટેમ્બર મહિનાના માત્ર 5 દિવસમાં ડેન્ગ્યુના 52 કેસ, ચિકનગુનિયાના 15 કેસ, હિપેટાઇટિસના 37 કેસ નોંધાયા છે. અને જો વાત કરીએ ઓગસ્ટ મહિનાની, તો સિવિલ હોસ્પિટલમાં ઓગસ્ટ મહિનામાં ડેન્ગ્યુના 132 જેટલા કેસ નોંધાયા, ચિકનગુનિયાના 37 કેસ, મલેરિયાના 20 કેસ અને હિપેટાઇટિસના 172 કેસ નોંધાયા. જ્યારે ઓગસ્ટમાં ડેન્ગ્યુના કારણે 2 દર્દીઓના મોત થયા. સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં માત્ર 5 દિવસમાં 12,000 જેટલા દર્દીઓએ લીધી મુલાકાત, જ્યારે ઓગસ્ટમાં 70,000 દર્દીઓએ ઓપીડીની મુલાકાત લીધી. પીડિયાટ્રિક ઓપીડીમાં માત્ર 5 દિવસમાં 470 બાળકો સારવાર માટે પહોંચ્યા. ઓગસ્ટમાં 3,644 બાળકોએ ઓપીડી મારફતે સારવાર લીધી હતી. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ વાતચીત કરવા માટે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, જે પ્રકારે સતત ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયાના કેસીસ વધી રહ્યા છે, સિવિલ હોસ્પિટલની શું સ્થિતિ છે ગયા મહિનાની અને ચાલુ મહિનાની? અત્યારે જોવા જઈએ તો જેમ કોરોનાના કેસીસ ઘટી રહ્યા છે અને આ જે સિઝન છે એમાં આ સિઝનલ રોગો જેવા કે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોનો ઉપદ્રવ સ્વાભાવિક રીતે વધતો હોય છે અને ઓપીડીમાં પણ, નોન કોવિડ ઓપીડીમાં પણ સારો એવો ધસારો છે. ગયા મહિને એમ કે 75,000થી વધારે દર્દીઓએ ઓપીડીનો લાભ લીધો. એ રીતે જોઈએ તો 132 દર્દીઓ ડેન્ગ્યુ સાથે અને 37 દર્દી ચિકનગુનિયા સાથે ગયા મહિને દાખલ થયેલા, અંદાજિત 20 દર્દી મેલેરિયા સાથે અને 172 દર્દી હિપેટાઇટિસ સાથે દાખલ થયા. આ મહિનામાં, આ 6 દિવસમાં જોવા જઈએ તો 52 દર્દી ડેન્ગ્યુ સાથે, 15 દર્દી ચિકનગુનિયા સાથે અને લગભગ અંદાજિત 37 દર્દી હિપેટાઇટિસ સાથે અમે અહીંયા એને સારવાર લીધેલી છે. એટલે કે એમ જોઈએ તો ગયા મહિનાની કમ્પેરિઝનમાં આંકડો 25-30% જેટલો અત્યાર સુધીમાં વધારે આવે છે. તો આ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગ એવા છે કે જેને આપણે ધારીએ તો પ્રિવેન્ટ કરી શકીએ. આપણે પોતે જાગૃત થવું પડશે, આસપાસ ચોખ્ખાઈ રાખવી પડશે, પોતે ફૂલ સ્લીવના કપડાં પહેરવા, જરૂરી ન હોય તો બહાર પણ ન નીકળવું અને એવી જગ્યાએ ખાણીપીણી માટે ન જવું જ્યાં ચોખ્ખાઈનું ધ્યાન રાખવામાં ના આવતું હોય. આપણી આસપાસ જો ગંદકી હોય તો જે તે એરિયાના અધિકારી સાથે વાત કરી અને એને સામેથી પ્રોએક્ટિવલી થઈ અને એને ઉપડાવવાની કોશિશ કરવી જોઈએ. ઘરમાં કોઈ જગ્યાએ પાણીનો ઠેરાવ થતો હોય તો એ બધી વસ્તુઓ જાતે સમજી અને અવોઈડ કરવી જોઈએ. જો કોઈપણ પરિસ્થિતિની અંદર હાઈગ્રેડ ફીવર આવે કે શરીરમાં ચકામા પડે કે શરીરના જોઈન્ટ પેઇન થતું હોય અથવા કમળાના લક્ષણો હોય તો એવી ટાઈમે જરા પણ લેટ કર્યા સિવાય તાત્કાલિક હોસ્પિટલને પહોંચવું જોઈએ અને ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. સર, ખાસ કરીને કેટલાક ડેથ પણ ડેન્ગ્યુના કારણે થઈ રહ્યા છે તે પ્રકારની ખબરો આવી રહી છે. સિવિલની અંદર કેટલા ડેથ જો ગયા મહિનાની વાત કરીએ અને ચાલુ મહિનાની શું સ્થિતિ? એટલે એમ જોવા જઈએ તો આ મહિને તો કોઈ ડેથ નથી. ગયા મહિને આખા મહિનામાં જે 137 દર્દી જે આવ્યા એમાંથી 2ની ડેથ થઈ છે. પરંતુ આપણે ફરી એકવાર કહીશ કે આ એવી પરિસ્થિતિ છે કે આપણે જો એને અર્લી ડિટેક્ટ કરીએ અને અર્લી સારવાર ચાલુ કરવામાં આવે તો એ ડેન્ગ્યુ શોકમાં જતા દર્દીઓને આપણે રોકી શકીએ છીએ. અને એ આ ડેફિનેટલી આપણે બધાએ સમજવાની જરૂર છે. આપણે બધાએ આ વસ્તુનું નોલેજ હવે હોવું જરૂરી છે કે કઈ રીતે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોનો ફેલાવો થતો હોય છે. જો આપણે સામેથી આની સામે એક્શન લઈશું પોતાની રીતે તો આપણે એને ફેલાતો બી અટકાવશું અને વહેલી સારવાર જો લઈશું તો આપણે એન્ડ સ્ટેજમાં જતા પોતાની જાતને બચાવી શકીશું. તો ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મલેરિયાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જે આંકડાઓ આપવામાં આવી રહ્યા છે તે ખાસ કરીને કોઈ પણ રીતે ચોંકાવનારા આંકડાઓ નથી. પરંતુ જે રીતે સિવિલની અંદર દર્દીઓની સંખ્યા જોવા મળી રહી છે અને ગયા મહિને જો વાત કરીએ તો 2 મોત અને સાથે જ અન્ય હોસ્પિટલોમાં પણ ડેન્ગ્યુથી મોત થયાના જે અમુક આંકડાઓ સામે આવી રહ્યા છે તેનાથી કહી શકાય કે સ્થિતિ ક્યાંક ને ક્યાંક જે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોને કારણે વકરતી દર વર્ષે જોવા મળતી હોય છે તે જ પ્રકારની સ્થિતિ આ વર્ષે પણ અમદાવાદ શહેરમાં જોવા મળી રહી છે. કેમેરામેન અમિત મકવાણા સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ. વડોદરાની વાત કરીએ. વડોદરામાં રેલવે સ્ટેશન પર મહારાષ્ટ્ર કે દેશના અન્ય રાજ્યમાંથી આવતા મુસાફરોનું કોઈ જ ચેકિંગ નથી કરવામાં આવી રહ્યું. 3 દિવસ પહેલા ટ્રેનમાં પુણેથી આવેલા